લક્ષ્મી નારાયણ દેવની જય, ગણનારાયણ દેવની જય, ધર્મ ભક્તિ વાસુદેવની જય, ઘનશ્યામ મહારાજની જય, ગોપીનાથજી મહારાજની જય, મદન મોહનજી મહારાજની જય, કુંજ બિહારી લાલની જય, રાધારમણ દેવની જય, રણછોડ રાયની જય, 500 પરમહંસોની જય, અષ્ટભંજન દેવની જય, વિઘ્નેશ્વરાય દેવની જય. લાજવાની છે પ્રભુ તમારે હાથની, પૂજન હાથના તમે છો નાથાજી, સંકટ મારી સ્વામી રહેજો સાથાજી, એટલે સોજો ગરીબાની કાદાજી, રાજા સોનિયા લેવાની ગુણ લેજો પાયા, માજો સોયો ગુણ મારા, શ્રી હરિ કરજો સહાય, અરમ ઉદાહરણ પતિત પાવન, દિનવંદો છોડ્યાળ, જોઈ લેજો શ્યામુ શ્યામળા, સુધાઈ લેજો સંભાળ, ઘણા ગુના ઘનશ્યામજી તમે બખ્શ્યા ગયા શ્રીતના, તેમ ગુના ગોવિંદ મારા બક્ષજો બહુ રીતના, તમારા ને તમ વિના નથી અન્ય કોઈ આધાર, તે રણો સ્વર્ગદીશ તમે સુગમ વારંવાર, જેના જે આશ્રિત છે પ્રભુ તેની છે તેને લાજ, તે વિના ત્રિલોકમાં એનું કોણ હતું મહારાજ, દેહ સારું હરિ તમને વળી વળી
से प्रभावोचरे हरि कृष्ण महाराज की जय। मंगल मूर्ति महाप्रभु श्री सदानंद स्वरूप भक्ति धर्म श्री हरि समनु सदाय नूप परम दयालु छो तमे श्री कृष्ण सर्वाधीश प्रथम तमने परनमो नमो वारंवार शीश तमेव माता च पिता तमेव तमेव बन्धो च सखा तमेव तमेव विद्या द्रविणं तमेव तमेव सर्वं मम देव देव विद्यास्नाना सकलानि हंस सद्धर्म भक्तिरविणं विधाता तादात्माना मनसे स्थितानां तनोतु कृष्णो अखिल मङ्गलम् कायेन वाचा मनसेन्द्रियैर्वा बुद्ध्यात्मा वा प्रकृते स्वभावा करोमि यत्तं परस्मै नारायणायेति समर्पयामि नारायणायेति समर्पयामि स्वामिनारायण भगवाननी जय लक्ष्मीनारायण देवनी जय सौने जय श्री स्वामिनारायण स्वामिनारायण नारायण नारायण स्वामिनारायण नारायण नारायण स्वामिनारायण नारायण नारायण स्वामिनारायण नारायण नारायण स्वामिनारायण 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 नारायण नारायण स्वामिनारायण नारायण नारायण स्वामिनारायण नारायण नारायण स्वामिनारायण नारायण नारायण स्वामिनारायण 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 स्वामिनारायण
ब्रह्मेश्वर देवराज रवयो देवे स्तुवन्ते स्तवै यं वेदे क्रमतः पदेश्च झटया गायन्ति सामर्ष्यः ध्यानिनात्मनियं महे प्रतिदिनं पश्यन्ति योगेश्वरम् यत्पारं निगमाविदुर्न सहजा नन्दाय तस्मै नमः नन्दाय तस्मै नमः ॐ अवतारिणे श्री स्वामिनारायणाय नमो नमः ॐ श्री हरिकृष्णाय नमो नमः ॐ श्री घनश्यामाय नमो नमः स्वामिनारायण आज तारीख 19/2026 विक्रम संवत 2082 महासुद एकम सोमवार આજથી મહામાસનો પ્રારંભ ગુજરાતી માસ પ્રમાણે થાય છે. આજે શ્રી હરિએ વાસદામાં ખૂબ મોટો સમયો કરેલો અને પ્રથમ ચરણારવિંદ વાસદામાં મહારાજે કુશળ કુંવરબાઈને પાડી આપેલા. એના ભાઈને ત્યાં ભાઈ વાસદામાં રહેતા ને ત્યાં પહેલા ચરણારવિંદ પાડેલા. અને આમાં એવું લખે છે કે એ હાલ પોર ગામમાં બ્રાહ્મણને ઘેર છે, પણ હકીકતમાં ક્યાં છે? ચીખલીમાં છે ને. ચરણારવિંદ ચીખલીમાં છે ને, મંદિરમાં. ત્યાં લખ્યું છે ચીખલીમાં જે ચરણારવિંદ છે ને ત્યાં લખેલું છે કે શ્રી હરિએ પ્રથમ ચરણારવિંદ પાડી આપેલા. દેગામમાં ચીખલી પાસે જાય કઈ તાલુકો ચીખલી લાગે ને, એટલે દેગામમાં એ ચરણારવિંદ છે. એટલે આમાં નિર્ણયમાં એવું લખે છે કે પોર ગામમાં બ્રાહ્મણને ઘેર છે, હકીકતમાં એ દેગામમાં છે. જ્યાં હોય ત્યાં આપણે દર્શન કરવાથી રાયસિંહ એટલે એના ભાઈ તો હતા ને કુશળભાઈ ના. હા, ધરમપુરમાં પાડી આપેલા. રાયસિંહજીને વાંસદામાં એટલે સૌથી પહેલા વાંસદામાં પાડી આપેલા. રાયસિંહ સૌથી પહેલા. તો એ આજનો દિવસ મહાસુદ એકમનો દિવસ હતો. વચનામૃત વર્તલ પ્રકરણનું 18મું. શું આવ્યું હતું ગઈકાલે? અને મુખ્ય વાત એ હતી કે ભગવાન સાથેનો સંબંધ જેટલો કહેવાય એટલો જીવ. પાસ કરજો ને, આને થોડું પાસ કરો. કોણ સેટિંગ કરવી ને ખબર નહીં પડતી. દરરોજ ચેન્જ કર્યા કરે. ચાલતું હોય ચાલવા માટે. એટલે ભગવાન કહે ને એને જો કહેવું હોય તો શ્રવણ ભક્તિ મુખ્ય વાત છે. જ્યાં સુધી આ જીવ શ્રવણ કરતા નથી ત્યાં સુધી આત્મા પવિત્ર પણ થતા નથી અને એને ભગવાનના મહિમા પણ સમજાતા નથી. શ્રવણ ભક્તિથી આપણને ભગવાનના મહિમા સમજાઈ જાય છે
એમ શુદ્ધ થતો જાય છે. એટલે ભગવાનનું સદન કરવા માટે કરવું અને ભગવાનની દિવ્યતા જાણવી હોય આપણે પણ દિવ્ય થવું પડે. આપણે દિવ્ય થવું હોય તો આત્મારૂપ થવું પડે. આત્મારૂપ થવું હોય તો સત્પુરુષનો સમાગમને સત્શાસ્ત્રનો સમાગમ થાય તો એ થાય થઈ શકતો નથી. એટલે ભગવાનના જે ધર્મ છે ભગવાન જે ધર્મ કરે છે અથવા સંતો જે ધર્મ કરતા એ પરોપકાર અર્થે કરતા એટલે એ દિવ્ય છે એને બંધન કરતા નથી. આપણે જે કરીએ છીએ એ ભોગ માટે કરતા હોય છે એટલે આપણને કર્મના બંધનો થતા હોય છે. આપણે ફળ ભોગવવા પડતા હોય છે. એટલે ભગવાન સબંધી કર્મ કરતા. અને એ શ્રી કૃષ્ણ ભગવાને પોતાના જન્મ સમયમાં વસુદેવ દેવકીને પરમેશ્વરપણાની પ્રતીતિને અર્થે જે ચતુર્ભુજ રૂપ દેખાડ્યું તથા બ્રહ્માને જે અનેક ચતુર્ભુજ રૂપ દેખાડ્યા તથા અક્રૂરજીને જે શેષશાહી રૂપ દેખાડ્યું તથા અર્જુનને વિશ્વરૂપ દેખાડ્યું ઇત્યાદિ રૂપને ભેદે કરી અને જે શ્રી કૃષ્ણ ભગવાનની ઉપાસનાના ભેદ કહેવા તે તો યોગ્ય છે. પણ એ શ્રી કૃષ્ણ ભગવાન વ્રજને વિશે બાળ મુકુંદ કહેવાયા, મુરલી મનોહર કહેવાયા, રાધા કૃષ્ણ કહેવાયા તથા વાછરડા ચાર્યા. ગાયો ચારે, ગોવર્ધન પર્વત ધાર્યો, ગોપીઓ સાથે રાસ ક્રીડા કરી તથા મથુરાપુરીમાં આવી અને કંસને માર્યો. યાદવને સુખ્યા કર્યા તથા સાંદીપની બ્રાહ્મણને ઘેર વિદ્યા ભણ્યા તથા કુબ્જા સંગાતે વિહાર કર્યો તથા દ્વારિકાપુરીમાં વસ્યા ને રૂક્મિણી આદિક અષ્ટ પટરાણીઓને પરણ્યા તથા 16,000 સ્ત્રીઓને પરણ્યા તથા હસ્તિનાપુરમાં રહ્યા અને પાંડવોની સર્વ કષ્ટ થકી રક્ષા કરી અને દ્રૌપદીની લાજ રાખી અને અર્જુનના સારથી થયા ઇત્યાદિક સ્થાનકને ભેદે કરીને જે શ્રી કૃષ્ણ ભગવાનની અનેક લીલા છે તેણે કરી અને એ શ્રી કૃષ્ણ ભગવાનના દ્વિભુજ સ્વરૂપને વિશે ઉપાસનાના ભેદ ન કરવા અને જે કરશે તે વચનદ્રોહી ગુરુદ્રોહી છે. સહજાનંદ સ્વામી મહારાજની જય. ગઈકાલે આપણે શ્લોકનું વિવરણ જોયું. જન્મ કર્મ ચ મે દિવ્યમેવં યો વેતિ તત્વતઃ ત્યક્ત્વા દેહં પુનર્જન્મ નૈતિ મામેતિ સો અર્જુન. જે ભગવાનના જન્મ અને કર્મને દિવ્ય જાણે છે પોતે દિવ્ય થઈ જાય છે. પણ જેને દિવ્ય નથી માનતો એ ક્યારેય મુક્ત થઈ શકતો નથી. એટલે આપણે 2 દિવસ આ શ્લોક સમજો. આ શ્લોક સમજાય તો જ મુક્તિ થાય, નહીતર મુક્તિ થવી કઠણ છે. એટલે ભગવાનના જન્મ અને કર્મ કેવા છે? દિવ્ય છે. અને શ્રી કૃષ્ણ ભગવાને પોતાના જન્મ સમયમાં વસુદેવ દેવકીને પરમેશ્વરપણાની પ્રતીતિને અર્થે જે ચતુર્ભુજ રૂપ દેખાડ્યું. બ્રહ્માને અનેક ચતુર્ભુજ રૂપ દેખાડ્યા. અક્રૂરજીને શેષશાહી રૂપ દેખાડ્યું. અર્જુનને વિશ્વરૂપ દેખાડ્યું. ઇત્યાદિક રૂપને ભેદે કરીને જે શ્રી કૃષ્ણ ભગવાનની ઉપાસનાના ભેદ કહેવાય એ યોગ્ય છે. મહારાજ કે ભેદ એટલે જુદાપણ, ફર્ક જેને કહીએ આપણે, એ કહેવા યોગ્ય છે. બ્રહ્માને ચતુર્ભુજ રૂપ અનેક વખત દેખાડ્યા. બ્રહ્મા છે કે કોણ છે? સર્જનહાર છે સૃષ્ટિના. જગતને ઉત્પન્ન કરનાર દેવ છે, રજોગુણ પ્રધાન દેવ છે, યજ્ઞોના પ્રવર્તક અને વિષ્ણુના અવતાર મનાય છે. બ્રહ્માની મૂર્તિ ચતુર્મુખ હોય છે. આવી મૂર્તિ બહુ ઓછી જોવા મળે છે. અને બ્રહ્માનું પૂજન પણ થતું નથી જગતમાં. માત્ર એક પુષ્કરમાં મંદિર છે
અને બીજું એક ખંભાતમાં નગરા ગામે એમનું મંદિર છે. એટલે છતાં પણ શિવ મંદિરની ઉત્તરની દિવાલ તરફ તેની મૂર્તિ રાખેલી હોય છે. 4 મસ્તક અને 4 હાથ હોય છે. જેવી રીતે વિષ્ણુ અને શિવના સંપ્રદાય છે એવી રીતે બ્રહ્માના કોઈ સંપ્રદાય નથી. એટલે બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ એક જ પરમાત્માના સ્વરૂપ મનાયેલા છે. કે પછી ભક્તોએ પોતપોતાની રુચિ પ્રમાણે ઉપાસનાનું પ્રચલન કર્યું. આ પૃથ્વી બ્રહ્માએ ઉત્પન્ન કરનારી કરીને બ્રહ્માનો એક દિવસ રહી. બ્રહ્માનો એક દિવસ કેટલો થાય? આપણા 4 અબજ અને 32 કરોડ વર્ષ જાય ત્યારે બ્રહ્માનો વિરાટ નારાયણનો એક દિવસ થાય. અને એટલે એક દિવસ પૂરો થાય એ નિમિત્તે શયન કરે બ્રહ્માજી. હવે શયન કરે એ નિમિત્તે સૂવે ત્યારે શું થાય? પ્રલય થાય. જેને કયો પ્રલય કહીએ આપણે? કેટલી વાર આપણે 4 પ્રકારના પ્રલય સમજ્યા? નૈમિતિક પ્રલય, જે નિમિત્તે શયન કરે છે, દિવસ પૂરો થાય એ નિમિત્તે શયન કરે એટલે નૈમિતિક પ્રલય. જેમાં ત્રિલોકીનો નાશ થાય છે. એટલે ઋષિઓ, દેવો અને મૂળ તત્વો એવી ને એવી સ્થિતિમાં રહે છે. અને જ્યારે બ્રહ્મા દિવસના શયન પછી એની રાત્રિ એટલી જ પાછી 4 અબજ અને 32 કરોડ વર્ષ એ પૂરી થાય એટલે બ્રહ્મા ફરીવાર જાગે. જાગીને પાછું સૃષ્ટિનું સર્જન કરે. આવી રીતે 100 વર્ષ સુધી કરે છે બ્રહ્મા. કેટલા? 100 વર્ષ સુધી. અને એમના 100 વર્ષ પૂરા થાય એટલે આખું વિશ્વ એના મૂળ સ્વરૂપમાં ફેરવાઈ જાય. અને બ્રહ્માની ખાસ પૂજા કરવામાં આવતી નથી. અજમેર પાસે પુષ્કર વાયુનું મંદિર છે. એટલે પ્રથમ કેટલા મસ્તક હતા? 5 હતા. પણ પછી શિવજીએ એક મસ્તક છે એ પહાડી દીધું એટલે 4 મસ્તક થઈ ગયા. એટલે બ્રહ્માને અનેક ચતુર્ભુજ રૂપ દેખાડ્યા. અક્રૂરજીને કયું રૂપ દેખાડ્યું? શેષશાહી રૂપ દેખાડ્યું. જળમાં શેષ નાગ ઉપર પોડતા વિષ્ણુ ભગવાન. નેપાળમાં મંદિર છે એનું શહેર આપણે જોયું કે ગયા ત્યારે આપણે દર્શન કરેલા. જ્યાં ભગવાન એ શેષ નારાયણના મસ્તક ઉપર ત્યાંથી સુતેલી મૂર્તિ છે. અર્જુનને વિશ્વરૂપ દેખાયું, વિરાટ સ્વરૂપ. 1000 મસ્તકો, ચરણો, બાહુઓ, 1000 આંખો વગેરે ભગવાને ધારણ કર્યા. પણ અર્જુન જે વિશ્વરૂપ જોવા સમર્થ ન થયા. એટલે કીધું કે તમારું જેવું મૂળ સ્વરૂપ છે એવા સ્વરૂપના મને પાછા દર્શન કરાવો. અને પાછા મૂળ સ્વરૂપે મનુષ્ય આકારે થયા ત્યારે અર્જુનને સુખ આવ્યું. ઓલામાં શું સુખ આવે? 1000 મસ્તક ને 1000 બાહુ ને વિશ્વરૂપ વિરાટ રૂપ ધર્યું હોય તો આપણને શું સુખ આવે? આપણને ક્યારે સુખ આવે? આપણે જેવું મનુષ્ય રૂપ ધારણ કરે તો આપણને સુખ આવે. નહીતર એ સુખ આપણને આવે નહીં. એટલે ઇત્યાદિક રૂપને ભેદ કરીને જે શ્રી કૃષ્ણ ભગવાનની ઉપાસનાના ભેદ કહેવા એ તો યોગ્ય છે. એનું ધ્યાન કરો, ચતુર્ભુજ રૂપનું ધ્યાન કરો, કે ધ્યાન કરો, એ રૂપનું ધ્યાન કરો, કે એની ઉપાસના કરો, એ તો યોગ્ય છે મહારાજ કે. પણ એ શ્રી કૃષ્ણ ભગવાન વ્રજને વિશે બાળ મુકુંદ કહેવાય, મુરલી મનોહર કહેવાય, રાધા કૃષ્ણ કહેવાયા, વાછરડા ચાર્યા, ગાયો ચારી, ગોવર્ધન પર્વત ધાર્યો. ભગવાને ગોવર્ધન પર્વત શેને માટે ધારેલો? ઇન્દ્રનું અભિમાન ઉતારવા માટે. પેલા લોકો ઇન્દ્રને અનુકૂળ કરતા, અનુકૂળ ઇન્દ્ર માટે કરતા. ભગવાન ઇન્દ્રને ધરાવતા તપન ભોગ. એટલે શ્રી કૃષ્ણ ભગવાને પછી શું કર્યું? ઇન્દ્રને બદલે આ પર્વતને પૂજવા માટે ગોવાળોને કહ્યું કે આ પર્વતની પૂજા કરો, ઇન્દ્રની કરવી નથી, આને કરો તમે. આ ગોવર્ધન પર્વતની તમે પૂજા કરો. એટલે ઇન્દ્ર ગુસ્સે થઈ ગયો. એનું
પૂજન બંધ થઈ ગયું એટલે ગુસ્સો આવે ને, એટલે એણે શું કર્યું એ પર્વતને અંધરાધાર વરસાદ પાડ્યો. એટલે પર્વતને બચાવવા અને લોકોને બચાવવા માટે ભગવાને ટચલી આંગળી ઉપર પર્વતને ધારણ કર્યો અને 7 દિવસ સુધી, કેટલા દિવસ સુધી? 7 દિવસ સુધી ધારણ કર્યો. એ વખતે ભગવાનને 8 વાર લોકો ભોગ જમાડતા. કેટલી વાર દિવસમાં? 8 વાર ભોગ જમાડતા લોકો ભગવાનને. 7 એટલે કેટલા થાય? 56. એટલે 56 ભોગ ધરાવવામાં આવે છે ભગવાનને. આમ નથી, એની પાછળ આ કારણ છે કે દરરોજ 8 વાર ભોગ ધરાવતા એટલે 7 એટલે 56. એટલે 56 ભોગ ભગવાનને આપણે ધરાવીએ છીએ. અત્યારે તો 56 ની જગ્યાએ 560 ને 5000 બધા અલગ અલગ થઈ ગયા. પોતાની રીતે કોમ્પિટિશન થઈ ગઈ ને. એવું લાગે 1000 એને કર્યા ને અમે 1000 ના 2000 કરીએ, કોઈ 5000 કરીએ, 10000 કરીએ. એમ પછી કોમ્પિટિશન વધતી ગઈ, ભાવ ઓછો થતો ગયો, કોમ્પિટિશન વધતી ગઈ. હા, ભાવથી તમે ખાલી એક વસ્તુ ધરાવો તો એ વધારે છે 56 ભોગ કરતા. એ જીવન ભક્તનો મઠનો રોટલો એનો ભાવ હતો તો એ જેવા 56 ભોગ તો હતા જ. એને છોડીને ભગવાન શું જેવા મઠનો રોટલો. આપણો ભાવ મુખ્ય છે. એમાં કોઈ દોષ નથી ધરાવવામાં, પણ ભાવ મુખ્ય છે. જે કરવું એ ભાવ સહિત. ભાવ હોય તો ભગવાન જમે, ભાવ હોય તો કાંઈ ન જમે. ગમે એવી વસ્તુ સામે પડી હોય તો એ ભગવાન ગ્રહણ કરતા નથી. ગોપીઓ સાથે રાસ ક્રીડા કરી મથુરાપુરીમાં આવીને કંસને માર્યો. કંસ છે એ મથુરાના રાજા ઉગ્રસેન ના 9 પુત્ર પૈકી સૌથી મોટો પુત્ર ઉગ્રસેન રાજા. કાળનેમી નામના રાક્ષસના અંશથી જન્મ્યો હતો. એટલે ખૂબ ક્રૂર અને નિર્દય હતો. કંસની માતા પવનરેખા એકવાર પોતાની સહેલીઓ સાથે વનમાં વિહાર કરતા બધાથી અલગ પડી ગઈ. એવામાં દ્રુમલિક રાક્ષસે તેના પતિ ઉગ્રસેનનું રૂપ ધારણ કર્યું. પણ દ્રુમલિક રાક્ષસે અને એની સાથે દુર્વ્યવહાર કર્યો. કે પવનરેખાને ગર્ભ રહ્યો. આ જે ગર્ભ રહ્યો એ કંસ દ્રુમલિક રાક્ષસ રહ્યો ને, એટલે એની વૃત્તિ રાક્ષસી હતી. એટલે કંસ છે ખૂબ દુષ્ટ બુદ્ધિનો હતો. પ્રજાને ખૂબ પીડા આપતો ને એટલો બળવાન હતો કે જરાસંધને માત્ર 8 વર્ષની ઉંમરે કુસ્તીમાં હરાવે. કેટલી 8 વર્ષની ઉંમરે કંસે જરાસંધને કુસ્તીમાં હરાવે. એટલે જરાસંધે પોતાની 2 પુત્રી અસ્તિ અને પ્રાપ્તિ કંસની સાથે પરણાવી. કંસે પોતાના કાકા દેવક રાજાની પુત્રી દેવકીને મોટી કરી અને વસુદેવ સાથે પરણાવી. દેવકી ઉપર એને ખૂબ પ્રેમ હતો કંસને. એટલે ઝાડ વળાવતી વખતે દેવકી વસુદેવના રથનો સારથી કોણ બન્યો? કંસ બન્યો. એવામાં આકાશવાણી થઈ કે હે કંસ, તારી બેન દેવકીનું 8મું સંતાન તારો કાળ બનશે. આકાશવાણી થઈ. એટલે કંસ રોષે ભરાઈને દેવકીને મારી નાખવા તૈયાર થયો. દેવકીને જ મારી નાખું તો પછી ઉત્પત્તિ જ ન થાય ને, આ તો તકલીફ ને. એટલે વસુદેવે તેને દેવકીના બધા સંતાન પછી તો દેવકીને સમજાવ્યું કે દેવકીને મારી નાખવા દીધું ને, તાર તો એના 8મા સંતાનથી તકલીફ છે, તો 8મા સંતાનને તું મારજે ને. તો કે વાંધો નહીં, 8મું સંતાન આવશે એને હું મારીશ. પણ પાછું કોઈ કીધું કે 8મો કયો તને કેમ ખબર પડશે? એક પછી એક બધાય સંતાન જે કાંઈ જનતા એને જન્મથી જ મારી નાખતો રોષે ભરાઈને. એટલે આવી રીતે બેન બનાવીને જેલમાં નજરકેદ કર્યા. અને ઉગ્રસેને આનો વિરોધ કર્યો તો એને પણ જેલમાં પૂરી દીધા. એના પિતાએ વિરોધ કર્યો તો એના પણ જેલમાં પૂર્યા. એટલે આવી રીતે દેવકીના 6 પુત્રને વારાફરતી મારી નાખ્યા. 7મા ગર્ભને દેવમાએ દેવકીના ગર્ભમાંથી લઈ અને વસુદેવની બીજી સ્ત્રી રોહિણી એ ગોકુળમાં હતી તેના ઉદરમાં મૂકી દીધો. 8મા બાળકને વસુદેવે સુરક્ષિત રીતે ગોકુળમાં નંદ રાજાના ઘરે પહોંચાડ્યું.
એટલે કંસે એને મારવા માટે ઘણા રમકડા મોકલ્યા, અગાસુર, બકાસુર, શક્તાસુર, આ બધા રમકડાઓ મોકલ્યા, પણ બધાને ભગવાને યમલોક પહોંચાડી દીધા. એટલે ભગવાન શ્રી કૃષ્ણએ બધાનો નાશ કર્યો અને ધનુર્યાગમાં ભગવાને કંસનો વધ કર્યો અને ઉગ્રસેનને જેલમાંથી છોડાવી પાછું રાજ્ય આપ્યું. મથુરાપુરીમાં આવીને કંસને માર્યો, યાદવોને સુખ્યા કર્યા. યાદવો છે એ સોમવંશી આયુપુત્ર યયાતિ રાજાને દેવયાનીની કુખે યદુનો જન્મ થયો. યયાતિ રાજા દેવયાનીને શ્રાપ આપ્યો હતો ને કચે કે તું બ્રાહ્મણ જાતિમાં તારા લગ્ન ન થાય, ક્ષત્રિય જાતિમાં થશે. એટલે એ ક્ષત્રિય યયાતિ રાજાને પરણે. એટલે યયાતિ અને દેવયાનીની કુખે યદુનો જન્મ થયેલો. એ સર્વ યાદવોના મૂળ પુરુષ ગણાય છે. એટલે આ વંશ ચંદ્રવંશ પણ ગણાય છે. અને અનેક પેઢીઓ બાદ આ જ વંશમાં ભગવાન શ્રી કૃષ્ણનું પ્રાગટ્ય થયું. એટલે યાદવો પછી શું હતી, વૈભવથી મદોન્મત્ત થઈ ગયા અને શરાબી થઈ ગયા. જો ધન આવે પછી શું થાય, ધનની સાથે શું આવે, મદ આવે. મદ, હા, મદ આવે ને ધનની સાથે. ખિસ્સામાં આપણે લાખ રૂપિયા પડ્યા હોય તો કેવો મદ હોય, કોઈની સાડી બહાર રાખીએ, કરોડો રૂપિયા જેની પાસે હોય એ કોઈની સાડી બહાર રાખે. આપણે પૈસાના જોડે છૂટી જઈશું ગમે એમ કરીએ. નબીરાઓ જો બધા ગાડીઓ નથી ચલાવતા, રોડ ઉપર મન ફાવે એમ, કરોડપતિના દીકરાઓ. પછી શું થાય, થોડી વાર જેલમાં રહે પાછા છૂટી જાય પૈસાના જોડે. એટલે ધનની સાથે મદ આવે. એમાં બધા યાદવોને પણ ખૂબ મદ આવ્યો અને વર્તન છે એ ઉચ્છૃંખલ અને ઉદ્ધત થઈ ગયું. એટલે ભગવાન શ્રી કૃષ્ણએ વિચાર કર્યો કે આવું રહેશે તો પાછો પૃથ્વી ઉપર ભાર વધી જશે. માંડવાડા, શક્તાસુર ને બકાસુર ને કંસ ને બધાને યમલોક મોકલ્યા છે. હવે એની જગ્યા પાછા યાદવો આવશે. આવા ઉચ્છૃંખલ થઈ ગયા પછી પૃથ્વીનો ભાર વધે ને, પાપ વધે, પૃથ્વીનો ભાર વધે જગતમાં. પાપ કરવામાં કોઈ પાછું વળીને જોતું નથી. આપણે કહીએ પ્રલય આવે ને, વરસાદ આવે ને, આ આવે, ફલાણું આવે ને, શનિ માટે ભૂકંપ આવે. જેમ પૃથ્વી ઉપર પાપ વધતા જાય પૃથ્વીનો ભાર તો ઓછો કરવો પડે ને. એટલે પછી આવી બધી સુનામી ને બધું આવે. એટલે આવી રીતે ઉદ્ધત થઈ ગયા. એટલે ભગવાને વિચાર કર્યો કે પાછો ભાર વધી જશે. એટલે ઋષિઓના શ્રાપને નિમિત્ત કરી અને યાદવોનો સંહાર કરવાની ઈચ્છા કરી. ત્યાં રીતે એકવાર ભગવાનની ઈચ્છાથી યાદવો પ્રભાસ ક્ષેત્રમાં આવ્યા. ત્યાં મદ્યપાન કરીને ઉન્મત્ત બની અંદર હાસી મસ્કરી કરતા. અને એ સ્વરૂપ છે એ લડાઈ સુધી પહોંચ્યું. અને યાદવો મહાકાશ છોડની પરસ્પર મારામારી કરવા લાગ્યા. મૂસળ હતું ને, મૂસળ, એ મારામારી કરવા લાગ્યા. અને આખરે બધાએ અંદર લડી અને મૃત્યુ પામ્યા. એટલે આ બધાએ યાદવોનો સંહાર કરી અને ભગવાને પૃથ્વીનો પાછો ભાર ઉતાર્યો. એટલે આ બધી વસ્તુ શ્રી કૃષ્ણ ભગવાનને બલરામજી જોતા હતા અને જોઈને ઉદાસ થઈ ગયા. પછી પોતે પણ દેહ ત્યાગ કરવાની ઈચ્છા કરી. એટલે બલરામજીએ શું કર્યું, યોગ શક્તિથી બ્રહ્મભાવ પામી અને બ્રહ્મલીન થઈ ગયા. અને શ્રી કૃષ્ણ ભગવાને પીપળાના વૃક્ષ નીચે એક વિરામની મુદ્રામાં બેસેલા ત્યાં તેમણે પાર્થિવનું બાણ વાગતા દેહનો ત્યાગ કર્યો. આવી રીતે યાદવોને સુખ્યા કર્યા પણ એ સુખમાં છકી ગયા. યાદવોને ખૂબ સુખ્યા કર્યા પણ સુખમાં છકી ગયા. કે ભગવાન આપણને સુખ બહુ નથી આપતા. એનું કારણ શું કે આપણે આધ્યાત્મિક માર્ગમાંથી ઉતરી જઈએ. અત્યારે ભજન થાય પણ 100-200 કરોડ આવે તો થાય સાચવામાં જાય જિંદગી. હજી છે એટલું છે એમાં ટાઈમ નથી મળતો. તો 200-500 કરોડ આવે તો ક્યાં ટાઈમ મળે? મળે છે એમાં ટાઈમ નથી મળતો. મંદિર આવવાનો, કથા સાંભળવાનો, તો પછી ક્યાંથી ટાઈમ મળે? એટલે આવી રીતે યાદવને સુખ્યા કર્યા પણ એ છકી ગયા. શાંતિપની બ્રાહ્મણને ઘેર વિદ્યા ભણ્યા. ક્યાં ભણ્યા? શાંતિપની.
ભગવાન શ્રી કૃષ્ણ અને બલરામના વિદ્યાગુરુ પ્રસિદ્ધ આચાર્ય કાશ્ય ઋષિના પુત્ર હતા. ક્યારે હતા? ક્યારે હતા શાંતિમણી મુનિ? ઉજ્જૈનમાં. દર્શન કરી આવ્યા તોય યાદ નથી. વિચાર યાદ હતા ને હમણાં ગયા હતા ઉજ્જૈન ગયા ત્યારે બધી જે 84 કળાઓ છે એ બધી કળાઓ છે, 64 કળાઓના દર્શન થાય છે ત્યાં. એટલે ત્યાં આગળ ઉજ્જૈનમાં રહેતા. એમની પાસે અનેક વિદ્યાર્થી વિદ્યાભ્યાસ માટે આવતા અને રાજા અને રંગ બંનેના પુત્રને સમાન ભાવે ભણાવતા. અત્યારે કેવી રીતે થાય? મોટી મોટી સ્કૂલોમાં કોણ જાય? મોટાના પુત્ર આવે. ગરીબને ત્યાં ભણવું હોય તો ન ભણી શકે. પણ શાંતિપુની રાજા અને રંગ કોઈ એવો ભેદ રાખતા નહીં. બંનેના પુત્રને સમાન ભાવે ભણાવતા. એટલે શ્રી કૃષ્ણ અને બલરામજીના ઉપનયન સંસ્કાર થયા બાદ ઋષિના આશ્રમમાં વેદ અભ્યાસ માટે આવેલા. વેદ વેદાંત અને 64 કળાઓ 64 દિવસમાં શીખી લીધી. કેટલા દિવસમાં? 64 દિવસમાં શીખી લીધી. અને ગુરુ દક્ષિણમાં પોતાના પુત્ર સમુદ્રમાં ડૂબીને મરી ગયેલો એને તમે જીવિત પાછો લાવી આપો આવું માંગ્યું. એટલે પછી શ્રી કૃષ્ણ ભગવાને શંખાસુરને મારી નાખ્યો, પણ બાળક તેના ઉદરમાં નહોતો. એટલે શ્રી કૃષ્ણ ભગવાન યમરાજની નગરી સંયમની પુરીમાં જઈ અને શંખનાદ કર્યો અને ગુરુના પુત્રને યમપુરીમાંથી પાછો લાવી અને ગુરુને પરત કર્યો અને ગુરુ દક્ષિણા આપી. અત્યારે ત્યાં મંદિર છે સરસ અને આશ્રમ પણ હજી ત્યાં છે. તે શાંતિપુરીને ઘેર વિદ્યા ભણ્યા, પૂજા સંગાતે વિહાર કર્યો, દ્વારિકાપુરીમાં વસવાટ કર્યો અને રૂકમિણી આદિ અષ્ટ પ્રકરણીઓને પરણ્યા અને 16,000 સ્ત્રીઓને પરણ્યા. હસ્તિનાપુરમાં રહીને પાંડવોની સર્વ કષ્ટ થકી રક્ષા કરી, દ્રૌપદીની લાજ રાખી, અર્જુનના સારથી થયા ઇત્યાદિ સ્થાનકને ભેદે કરીને જે ભગવાનની અનેક લીલા છે તેણે કરીને શ્રી કૃષ્ણ ભગવાનના દ્વિભુજ સ્વરૂપને વિશે ઉપાસનાના ભેદ ના કરવા. તો મહારાજે સ્થાનકને ભેદે કરીને જે ભગવાનની અનેક લીલા છે તેણે કરીને ભગવાનના દ્વિભુજ સ્વરૂપને વિશે ઉપાસનાના ભેદ ના કરવા. અને જે કરશે તે વચનદ્રોહી છે, ગુરુદ્રોહી છે. શું કીધું મહારાજે? આ શા માટે કીધું મહારાજે? અમુક જગ્યાએ શું કહે છે કે શ્રી કૃષ્ણ ભગવાન નાના હતા ને ત્યારે સારા હતા, બરાબર હતા. હા, પણ મોટા હતા પછી એ બગડી ગયા. આવું કે વિચાર તો કરો. ભગવાનના સ્વરૂપમાં આવી રીતે વિચાર કરે, આવી રીતે ઉપાસના ભેદ કરે. એટલે કે હા, એટલે બાળ સ્વરૂપને પૂજે પણ મોટા સ્વરૂપને ન પૂજે. હા, એટલે એમ કે છે કે એ નાના હતા ત્યારે બરાબર હતા, પણ મોટા થઈને પછી આ બધું કર્યું 16,000 પટરાણોને પણ આ તો બધી માયિક બુદ્ધિ છે, દિવ્ય દ્રષ્ટિ થોડી. એટલે જ ઉપરનો શ્લોક એની માટે છે, જન્મ કર્મ ચમે દિવ્ય મેવ. એના જન્મ અને કર્મ દિવ્ય જાણવા. હા, એટલા માટે કીધું એ શ્લોક. દિવ્ય જાણે છે એ જ મુક્તિને પામે છે, બીજા મુક્તિને પામી શકતા નથી. એટલે કે ભગવાનનું સ્વરૂપ તો કેવું છે? નખથી શિખા પર્યંત સચ્ચિદાનંદ સ્વરૂપ છે. એના કોઈ પણ અંગનું દર્શન કરો તો એ મંગળકારી જ છે. કે પછી નાના હોય કે મોટા હોય, કોઈ પણ સ્વરૂપ હોય, ભગવાનની દરેક લીલાઓ છે એ કેવળ ને કેવળ કલ્યાણ માટે છે લોકોના. એની એક એક ક્રિયા પોતાના સ્વાર્થ માટે નથી. ને આપણી બધી ક્રિયા પોતાના સ્વાર્થ માટે જ હોય, પરોપકાર માટે ન હોય. બરાબર ને? એટલે સ્થાનકના ભેદે કરીને મહારાજ કે ઉપાસનાના ભેદ ન કરવા. ઉપાસનાના ભેદ કરશે એ વચનદ્રોહી છે અને ગુરુદ્રોહી છે. વિશેષ વાત આપણે આવતીકાલે લઈશું. સહજાનંદ સ્વામી મહારાજ શ્રીપતિમ શ્રીધરમ સર્વદેવેશ્વરમ ભક્તિ ધર્માત્મજમ વાસુદેવમ
माधवं केशवं कामदं कारणश्री स्वामी महाराज नीलकंठं भजे सजानंद स्वामी महाराज स्वामी नारायण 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 स्वामी नारायण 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 स्वामी नारायण स्वामी नारायण